તે હોટલ રાજકોટમાં નહીં કે જે સૌરાષ્ટ્રમાં સૌથી પ્રથમ હોટલ છે, જે સૌથી પહેલું 24 hours લાઇસન્સ ધરાવતી હોટલ છે. ડેડિકેટેડ મોકટેલ બાર અમે બનાવ્યું છે. સો હેલો ગાઈસ, કેમ છો? ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ હંગ્રી મેનમાં. જી હા, તમે સાચું સાંભળ્યું, કારણ કે જે ટ્રાવેલિંગના વિડીયોઝ હતા એ તમને બીજી ચેનલ ઉપર જોવા મળશે. તો હવે ટ્રાવેલ આવતુંની જગ્યાએ આપણે હવે આ ચેનલનું નામ રાખ્યું છે હંગ્રી મેન. અને હું અત્યારે છું આપણે રાજકોટની બિગ બજારથી આપણે આરએમસ સાઈડ આવો, આરએમસીની ઓફિસ સાઈડ, એટલે ત્યાં આવેલું છે સૂર્યકાંત ફૂડ ઝોન, જે લગભગ 107 વર્ષ જૂનું અને રાજકોટનું એવું પહેલું રેસ્ટોરન્ટ છે જ્યાં ફૂડ લાઇસન્સ સૌથી પહેલા આવેલું છે 107 વર્ષ પહેલા. તો અંદર જઈએ, જોઈએ શું કોન્સેપ્ટ છે. સો હવે આપણે થોડીક પણ વાર લગાડીએ જઈશું આપણે અંદરની સાઈડ. અને અહીંનું આ બેસીને જમવા માટેનું આ સિટિંગ છે. અને અહીંના ઓનર છે આપણે મયુરભાઈ. શું કે મજામાં મયુરભાઈ? મયુરભાઈ, તમે આ કેટલા ટાઈમથી આવું ચાલુ કરેલી છે? રેસ્ટોરન્ટ અમે જે સ્થાપિત કરી છે એને 15 વર્ષ થઈ ગયા છે. ઓકે, અમારી સેકન્ડ બ્રાન્ચ છે. જે ફર્સ્ટ બ્રાન્ચ છે એ મારી ગોંડલ રોડ પર સૂર્યકાંત હોટલ, ત્યાં રેસ્ટોરન્ટ પ્લસ રેસિડેન્શિયલ બે અવેલેબલ છે, રૂમ પણ અવેલેબલ છે ત્યાં. અને તે હોટલ રાજકોટમાં નહીં કે જે સૌરાષ્ટ્રમાં સૌથી પ્રથમ હોટલ છે, જે સૌથી પહેલું 24 hours લાઇસન્સ ધરાવતી હોટલ છે. 107 વર્ષ જૂની મારી એ હોટલ છે. અને એ સ્થાપિત મારા ગ્રેન્ડફાધર, મારા દાદાએ રામસિંહજી લક્ષ્મણજી તલાટીએ કરેલી હતી. ત્યારબાદ મારા ફાધર અને મારા કાકા અને મોટા બાપુ બધે તે પોતે આગળ લઈ ગયા વારસો. અને આજે મારા ફાધરે એક નવું વેન્ચર કઈ તો 15 વર્ષ થઈ ગયા છે, પણ નવું વેન્ચર ને પણ એક ફૂડ ઝોન જે વડ રાજકોટમાં લઈ આવડ તે મારા ફાધર હતા, વિજયશ્રી રામસિંહ તલાટીયા. ત્યારે લોકોને ખ્યાલ નહોતો કે ફૂડ ઝોનનું કઈ રીતે હોય છે. એક મુંબઈ સ્ટાઇલ આપણે કહી શકીએ છીએ કે ફૂડ ઝોન, ત્યાં લોકો ગેટ ટુગેધર પણ કરી શકે, બેસીને નાસ્તો પણ કરી શકે, પ્લસ લંચ કરી શકે, ડિનર પણ કરી શકે. એક નાનું ફૂડ કોર્ટ ટાઈપ હતું. હવે ત્યારબાદ હવે અમે 2019માં આને રિનોવેશન કરીને અમે એઝ અ ફેમિલી બેન્ક્વેટ હોલ બનાવેલો છે. ત્યારબાદ અમે ફેમિલી રેસ્ટોરન્ટ પણ બનાવેલો છે, જેથી કરીને લોકોને પોતાની ફેમિલી સાથે આવું તો પ્રાઇવેસી મળી શકે, એન્જોય કરી શકે, ફૂડ એન્જોય કરી શકે, પ્લસ એક લક્ઝરી સિટિંગ અમે આપેલું છે. એટલે આ આખી વસ્તુ જે અમે ચેન્જીસ લેવા છીએ, અમે એઝ અ કસ્ટમર પાસેથી ફીડબેક અને રિવ્યુ લીધા પછી જ અમે ચેન્જીસ લેવા છે. કે લોકોને અહીંયા બેસવામાં તકલીફ થતી, કે ભાઈ અમને મજા નથી આવતી, બહારના લોકો જે કોઈ પણ લોકલ પબ્લિક છે એ આવતી નાસ્તો કરતી, તો એ ત્યારબાદ એમને અનકમ્ફર્ટેબલ ફીલ થતું. ફેમિલી માટે અમે અલગ સિટિંગ આપેલું છે કે જેથી કરીને લોકો ત્યાં પ્રાઇવસી અનુભવી શકે અને શાંતિથી જમી પણ શકે. અને ઓલ ઓવર અમારે જે નામ છે સૂર્યકાંત, એ એઝ અ બ્રાન્ડ અમે ફેમસ થયા ચા અને થેપલા અને સૂકી ભાજી અમે ફેમસ થયા નાસ્તામાંથી અમે ફેમસ થયા. ત્યારબાદ અમે લોકોના ટેસ્ટને ઓળખતા ગયા અને એ પ્રમાણેના ચેન્જીસ કરતા કરતા અમે એક કહીને કે ફૂડ લાઈનમાં અમે આગળ એટલા વધી ગયા છીએ કે અત્યારે હવે નામ અમારું ખાલી નામથી જ બધી ફૂડ પ્રોડક્ટ ચાલે છે. અને આપણે ચાલુ કરવાનો સમય શું છે? અહીંનો સમય છે અમારે સવારના 8 વાગ્યાથી લઈને રાતના 1 વાગ્યા. ઓકે. અને આપણે ગુજરાતીમાં અને પંજાબીમાં આપણે કઈ રીતના હોય છે? અમારે ગુજરાતીમાં ફિક્સ થાળી પણ છે, છૂટક જોતું તો છૂટક પણ છે. પંજાબીમાં સેમ, પંજાબી થાળીમાં બી સેમ છે. પંજાબી ફિક્સ થાળી છે, પ્લસ છૂટક જોતું હોય, સબ્જી જોતી, રોટી જોતી, એ પણ અવેલેબલ છે. ઓકે. ગુજરાતી અને પંજાબીની પ્રાઇસ શું રહેશે? ગુજરાતી થાળી તમારે અહીંયા ફિક્સ થાળી રહેશે 115, 150. એની અંદર તમને 3 શાક મળશે, 5 રોટલી મળશે, સલાડ મળશે, દાળ ભાત, છાશ મળશે, પાપડ, સલાડ, સ્વીટ અને ત્યારબાદ કટલેસ. આપણે ફરસાણમાં કટલેસ આવી જશે. સેમ વસ્તુ અમારે પંજાબી થાળીમાં છે. એમાં તમને 2 સબ્જી મળશે, એક પનીરની સબ્જી મળશે, એક વેજની મળશે, 4 તવા મોટી રોટી મળશે. તમારે દાલ ફ્રાય, જીરા રાઈસ આવી જશે, સ્વીટ આવી જશે, સલાડ, પાપડ અને બટર. આ જે મેં તમને વાત કરેલી કે અમારા સરકારના 107 વર્ષથી આ છે, એનો ઉલ્લેખ અમારા ન્યૂઝપેપરમાં પણ આવેલો છે, દિવ્ય ભાસ્કરમાં, જે તમે જોઈ શકો છો. આ મારી ગોંડલ રોડ વાળી બ્રાન્ચ છે, જે મેઇન બ્રાન્ચ છે, જ્યાં રેસ્ટોરન્ટ અને રેસિડેન્શિયલ બંને અવેલેબલ છે. એમનું રિસેપ્શન એરિયા છે, અમારો સ્વીટ રૂમ છે, અમારો કોમન રૂમ. આ મારું બિગ બજાર વાળી જે મારી સેકન્ડ બ્રાન્ચ, મારી ત્યાં સૂર્યકાંત ફૂડ ઝોન અને રેસ્ટોરન્ટ અને બેન્ક્વેટ. હેલો મિત્ર, આ જે સેકન્ડ ફ્લોર ઉપર અમારું રેસ્ટોરન્ટ છે, જે મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ અમે કહીએ છીએ, જેમાં સમાવેશ થાય છે પ્રીમિયમ સિટિંગનો તમને, પ્લસ સેન્ટ્રલાઇઝ એસી છે, એક ને એક પ્રાઇવસી મોડ તમને આમાં મળે છે, જેમાં કે ભાઈ તમને કોઈ પણ જાતનું ન્યુસન્સ કે સાઉન્ડ કે કંઈ પણ અનુભવી નહીં શકો, કે જેથી કરી તમારો જે પર્સનલ ટાઈમ છે તમે નિરાતે અહીંયા સ્પેન્ડ કરી શકો, પ્લસ ફૂડ પણ એન્જોય કરી શકો. જેમાં અમે મોકટેલ બાર છે,
જે ડેડિકેટેડ મોકટેલ બાર અમે બનાવ્યું છે, જે મુંબઈ સ્ટાઇલથી અમે બનાવ્યું છે કે રાજકોટમાં આ સ્ટાઇલનું મોકટેલ બાર ક્યાંય પણ જોવા તમને નહીં મળે. ત્યારબાદ અમારે ડેડિકેટેડ લિફ્ટ પણ છે કે કોઈ પણ પર્સન, એજેડ પર્સન છે ફેમિલીમાં, એ ચાલી નથી શકતું, સ્ટેરકેસ ચડી નથી શકતું, તો એના માટે અમે ડેડિકેટેડ લિફ્ટ પણ આપેલી છે કે જે પણ એ રેસ્ટોરન્ટમાં આવીને પોતાનું ફૂડ એન્જોય કરી શકે છે. તો અત્યારે તમે શું બનાવો છો? વેજ બિરયાની. ઓકે, જે સૂર્યકાંતની ફેમસ છે વેજ બિરયાની. અંદર શું નાખ્યું છે અત્યારે તમે? અત્યારે તડકો છે, ત્યાં ટોમેટો, ઓકે, આ વટાણા, આ પછી વેજીટેબલ, મિક્સ વેજીટેબલ. ઓકે, ઓકે, રાઈસ, મીઠું, ઓકે. સો ફાઇનલી આપણી વેજ બિરયાની જે છે એ આવી ગઈ છે અને હવે આપણે એન્જોય કરીએ આપણી આ વેજ બિરયાની. સો અત્યારે વાત કરું ને તો હું રેસ્ટોરન્ટની એક્ઝેક્ટ બારે આવી ગયો છું અને જે ફૂડની ક્વોલિટી તમને કહું ને એ બેસ્ટ છે અહીંયાની, અને જે સર્વિસ છે એ પણ બેસ્ટ છે. અને જૂનું જાણે તો આપણું સૂર્યકાંત હોટલ એટલે કાંઈ ન ઘટે. તો એકવાર વિઝિટ કરવાનું ભૂલતા નહીં. આપણે હજી એકવાર એડ્રેસની વાત કરી દઉં તો આપણે આ સાઈડ છે આપણે વેસ્ટ ઝોન ઓફિસ એટલે કે રિલાયન્સ મોલ, અને એક્ઝેક્ટ આરએમસી ઓફિસ એની એક્ઝેક્ટ સામે જ આવેલું છે સૂર્યકાંત ફાસ્ટ ફૂડ અને રેસ્ટોરન્ટ કાફે બેન્ક્વેટ. તો એકવાર આવો તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. તો બસ આ વિડીયોમાં એટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી જગ્યા સાથે. ત્યાં સુધી આવજો. રામ રામ.